ખાવાનું ખાવું નહીં. ઓય આમ હું જો તને જ કહું સિસ્ટમ હે એ લઈ લીધું જો હવે ઠેકડા જ મારવા આપણે ધોવાનું નહીં. હું સાહિલ ટ્રેનિંગ સેન્ટર કેટ ટ્રેનિંગ સેન્ટર ખોલવાનું મૂકી દે જોતું નહીં. હવે પાછું આવી પછી મારો ભાઈ એક સીમ માં 4K ચડાવીને રમવાનું. ભાઈ એ તો તમે રેવા દો પછી રમે પાછું મારી દીધું. ઓલા ટેબ્લેટ ના PUBG લાઈટ ડાઉનલોડ કરી બેઠા હતા. ઓલી આવી ગઈ રમતા નથી એને કરે PUBG હારી PUBG ગેમ હારી ફ્રી ફાયર ખાતા તો બસ જમ્પ ગયો મારે બહુ એક જેવું થઈ ગયો સ્ટેડિયમ માં બહુ ફ્રી ફાયર ને ગેમ પ્લે PUBG માં આ